ચાલો વિદ્યાર્થી મિત્રો આર્યમ એજ્યુકેશન ઓફ કોલેજમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે F5 BCom સેમ 1 ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ પ્રકરણ નંબર 4 પાકા સર્વેયાનું માળખું એમાં ગઈકાલે આપણે નવેમ્બર 2017 સુધીનો નંબરનો દાખલો જોયો હતો VNSGU આજે VNSGU ઓક્ટોબર નવેમ્બર 2016 નો પ્રશ્ન જોવાનો છે તો મુક્તિ લિમિટેડના 31/3/16 ના રોજ નીચે આપેલી બાકીઓ પરથી કંપની ધારા 2013 ના પરિશિષ્ટ 3 મુજબ પાકું સર્વેયો તૈયાર કરો છૂટા ઓજારો વાયપાસ યંત્રો કમ્પ્યુટર સોફ્ટવેર 11% ના YJ લિમિટેડ ના રોકાણ વાયપાસ જાહેરાત ઉપલબ્ધ ખાતું સ્ટોર સ્પેર પાર્ટ્સ રોકાણ પર ચડેલ વ્યાજ રોકડ બેંક સિલક ઓફિસ સાધનો દેવાદારો ઇક્વિટી શેર મૂડી 8% ની પ્રેફરન્સ શેર મૂડી મોર્ગેજ લોન સામાન્ય અનામત લેણદારો દેવી હુંડી ખર્ચના લેણદારો કેશ ક્રેડિટ સ્ટાફ કલ્યાણ ફંડ અને કરવેરાની જોગવાઈ તો સૌથી પહેલાં આપણે મુક્તિ VNSGU ઓક્ટોબર નવેમ્બર 2016 મુક્તિ લિમિટેડનું 31/3/16 રોજ કંપની દ્વારા 2013ના પરિશિષ્ટ 3 મુજબનો પાકું સર્વેયો એમાં ઇક્વિટી અને જવાબદારી બાજુ 1 નંબર શેરહોલ્ડરના ભંડોળો એમાં તમને ઇક્વિટી શેર મૂડી આપેલી 750,000 અને પ્રેફરન્સ શેર મૂડી 2,75,000 ત્યારબાદ અનામત અને વધારો તો એની અંદર સામાન્ય અનામત એકલું આપેલું 2,07,500 હવે બિનચાલુ દેવા એમાં લાંબા ગાળાના ઉછીના નાણાં અને એની અંદર મોર્ગેજ લોન તમને આપેલી 1,55,000 અને લાંબા ગાળાની જોગવાઈ બીજો નંબર એમાં સ્ટાફ કલ્યાણ ફંડ તમને આપેલું 42,500 ચાલુ દેવા ત્રીજો નંબર એની અંદર ટૂંકા ગાળાની ઉછીની લીધેલી લોન તો એમાં તમને CC કેશ ક્રેડિટ આપીશ 37,500 વેપારી લેણદારો દેવા તો એની અંદર લેણદારો તમને આપેલા 70,000 ખર્ચના લેણદારો આપ્યાસ 18,000 અને દેવી હુંડી આપેલી 1,450 આનો ટોટલ કરીએ 0, 5, 2, 8, 4, 12, 2, 1, 8, 2, 10 1,02,250 તો વેપારી દેવા લેણદારો 1,02,250 ટૂંકા ગાળાની જોગવાઈ ત્રીજો નંબર આવશે અને એમાં કરવેરાની જોગવાઈ છેલ્લી લીટીમાં આપીશ 13,270 13,275 અને અન્ય ચાલુ દેવા આપ્યા નથી ચાલો આનો ટોટલ કરો કેટલો થશે 15,83,025 15,83,025 હવે બીજો નંબર કુલ મિલકતો એમાં 1 નંબર બિનચાલુ મિલકત એમાં કાયમી મિલકત એની અંદર પેટા પોઈન્ટ દ્રશ્ય મિલકત તો કાયમી મિલકત દ્રશ્યની અંદર તમને યંત્રો આપેલા 9,00,000 અને ઓફિસ સાધનો 2,40,300 ચાલો 9 × 2 = 11,40,300 કુલ દ્રશ્ય મિલકતનો ટોટલ 11,40,300 નોંધ નંબર 2 ચાલો ત્યારબાદ અદ્રશ્ય મિલકત અને અદ્રશ્ય મિલકતમાં કમ્પ્યુટર સોફ્ટવેર તમને આપેલું કમ્પ્યુટર સોફ્ટવેર
અને એની રકમ આપીશ 41,625. ચાલો ત્યારબાદ અન્ય બિન ચાલુ મિલકત અને એમાં અવાસ્તવિક મિલકત તરીકે તમને જાહેરાત ઉપલક્ષ ખાતું આપેલું 15,000. બીજો નંબર આવશે ચાલુ મિલકતો, એની અંદર ચાલુ રોકાણો અને ચાલુ રોકાણોની અંદર 11% વાયજે લિમિટેડના રોકાણો આપેલા 1,22,500. ત્યારબાદ માલ સામગ્રી, એની અંદર તમને છૂટા ઓજારો આપ્યાસ પહેલા જ નંબરમાં 81,500 અને સ્ટોર સ્પેર પાર્ટ્સ આપેલા 50,100. ટોટલ કરો 1,31,600. ત્યારબાદ વેપારી દેવાદારો, બરાબર, એમાં એટલે વેપારી લેણા, એમાં ખાલી માત્ર દેવાદારો આપેલા 95,000. હવે રોકડ અને રોકડ સમકક્ષની મિલકતો, એમાં રોકડ બેંકમાં 11,500 આપેલી અને અન્ય ચાલુ મિલકત, એની અંદર રોકાણો પર ચડેલું વ્યાજ આપેલું 25,500. ચાલો આનો કુલ ટોટલ કરો 15,83,025. ચાલો એ પ્રમાણે 2016 VNSGU માં પૂછાયેલો દાખલાની અહીંયા વાત પૂર્ણ થઈશ. એ સિવાય આપણે બુક્સની અંદરના પ્રશ્નોની બધી વાત કરેલીશ, બરાબર. નવા વિડીયોની અંદર નવા દાખલાઓ સાથે મળશું. બાકી તમને અહીંયા દ્રશ્ય, અદ્રશ્ય, વાસ્તવિક એવા ટૂંકા પ્રશ્નો પણ આપણે ટેક્સ્ટ બુકમાંથી જોઈ ગયા, સ્વાધ્યાયના તમામ, બરાબર. જરૂર હશે તો કોઈ દાખલો આગળ વાત કરશું, નહીંતર એમાં કોઈ જરૂરિયાત નથી તો નવા વિડીયોની અંદર નવું લેશન પણ શરૂઆત કરશું. ઓકે, બાય બાય, થેન્ક યુ, જય શ્રી કૃષ્ણ.